પ્રાકૃતિક દોષો સામે પુરુષાર્થ. પ્રાકૃતિક દોષો અને બીજી બાજુ એની સામે પુરુષાર્થ. એક બાજુ આપણે પ્રકૃતિ અને પ્રકૃતિના દોષો વિશે સમજીએ તો ઓટોમેટિક પુરુષાર્થ, હવે જ્ઞાન મળ્યા પછી પુરુષાર્થ ભાગ સમજવાનો સહેલો થઈ જાય એવું છે. પ્રકૃતિ એટલે પ્રવત્તા કૃતિ, વિશેષ કૃતિ. વિશેષ પ્રકારે જે કંઈ થાય છે, વિશેષ પ્રકારે જે કરે છે એ બધું પ્રકૃતિમાં જાય છે. કૃતિનો વાંધો નથી, પણ વિશેષ કૃતિનો વાંધો છે. પ્રકૃતિ ખરેખર પ્રકૃતિ કોને કહેવાય છે? કે જ્યાં ચેતનની હાજરીમાં ઉદ્ભૂત થયું હોય છે. ચેતનની હાજરીમાં ભેગું થયેલું, સંજોગો ભેગા થઈને જે બને છે એને પ્રકૃતિ કહે છે. થઈ ગયા પછી એને પ્રકૃતિ કહેવાય છે. દાખલા તરીકે H2O, જ્યાં સુધી હાઇડ્રોજન એકલો છે, ઓક્સિજન એકલો છે, ત્યાં સુધી એને પ્રકૃતિને ના કહેવાય, ત્યાં સુધી એને કુદરત કહેવાય. નેચરલ બધા છે એલિમેન્ટ્સ. પછી એ જ્યારે ભેગું થાય ને H2O એટલે પાણી, ત્યાં એ પાણી એ પ્રકૃતિ કહેવાય. ક્રિયાઓ બધી થઈ રહી છે, પણ આ હું કરું છું, આ કર છે, કરતા પણ અહીં ભ્રાંતિ ઊભી થાય છે, ભાન થાય છે, ત્યારથી એ પ્રકૃતિ બંધાય છે. શું પ્રકૃતિ બંધાવાનું શરૂઆત ક્યાંથી થાય છે? કે પોતે પ્રતિષ્ઠા કરતો જાય છે, પોતે માન્યતા, રોંગ બિલીફથી પ્રતિષ્ઠા કરતો જ જાય છે. શું? તો કે હું ચંદુ. પછી આ બધી ક્રિયાઓ થઈ રહી છે નેચરલી, એને માને છે કે હું કરું છું, એટલે કરતાપણાની ભ્રાંતિ. આને આ હું કરું, હું રોંગ પ્લેસમાં અને કરું છું, કરતાપણાનું ભ્રાંતિ. નથી કરતા છતાંય માને છે કરું છું. એનાથી આ પરમાણુ બધા ખેંચાય છે અને એ આખી પ્રકૃતિ એટલે એક આવરણ સ્વરૂપે જ રહે છે. આત્માની આજુબાજુ આવરણ સ્વરૂપે જ રહે છે. બીજા પ્રકૃતિને બીજા શબ્દોમાં આત્માની આવરાયેલો આત્મા. કેટલાક કર્મ પણ કહી શકે છે, પણ વાત મળ્યું આ છે, વિશેષ પ્રકારે ઊભું કર્યું છે આપણે કરતાપણાથી. પછી જાત જાતની પ્રકૃતિઓ ઊભી થાય છે. શું આપણે કહે છે ને, માણસ તુંડે મતિર ભિન્ના. માણસે પ્રકૃતિઓ જુદી હોય. બધાની જુદી. એમાં પાછા અમુક ગ્રુપમાં આવે, અમુક લેયર્સ વાળાઓની સરખી આવે પ્રકૃતિ, અમુક લેયર વાળાની સરખી આવે, બધાને જુદા. એના હિસાબે આપણા એમાં સમાજ વ્યવસ્થા આપણા ઋષિ મુનિઓએ કરેલી, ક્ષત્રિય, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ બધી પ્રકૃતિઓનું બળતાપણું જ્યાં આવ્યું, કૃતિઓ જ્યાં સરખાપણાવાળી આવી, તેને છે તો એક બધા કેટેગરીમાં ડિવાઈડ કર્યા. શું સમજાય છે ને?